हाय जलपा पंड्या किचन में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું મારા કિચનમાં અમૃતસરનો વેરી પોપ્યુલર એવો કડા પ્રસાદ છે એટલે આપણે ગુરુદ્વારા અને જે મંદિરમાં બને છે એવો ઘરે સ્વાદ તો નથી આવતો, પણ હા એ કઈ રીતે બનાવે છે એ આપણે જાણી શકીએ। તો ચલો એક સરખું માપ અને એકદમ પરફેક્ટ રીતની સાથે બનાવીએ અમૃતસરનો વેરી પોપ્યુલર એવો કડા પ્રસાદ। અહીંયા કડા પ્રસાદ બનાવવા માટે એક કોઈપણ કટોરી સેટ કરી લ્યો। તો મેં એક અડધો કપનું માપ લઈ અને એ જ કપથી મેં 2 કપ પાણી મૂક્યું છે, એટલે કે અડધો કપ, એટલે કે ટોટલ 1 કપ પાણી। અને એ જ અડધા કપથી હવે હું ખાંડ લઈશ, તો એ પણ મેં અડધો કપ ખાંડ લીધી છે। બસ હવે આને આપણે ગેસ પર મૂકી અને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી એને ચલાવવાનું છે। ચાસણી નથી બનાવવાની કે આપણે એની મધ જેવી ચાસણી જે આપણે ગુલાબજાંબુ બનાવીએ છીએ એવી પણ નથી બનાવવાની, ખાલી ખાંડ ઓગળે એટલી રાહ જોવાની છે અને પછી કરી દઈશું ગેસ બંધ। આમ જોવા જઈએ તો આ ખાંડ અને જે પાણી આપણે ઓગાળીને જે ચાસણી જેવું તૈયાર કરવાના છીએ, જો એ તમે ન કરો તો પણ ચાલે, કારણ કે જ્યારે ગુરુદ્વારામાં બહુ મોટા પાયે પ્રસાદ બનતો હોય છે, ત્યાં આપણે લગભગ 8 થી 10 કિલો લોટનો પ્રસાદ બને છે, તો એ લોકો પાણી નથી નાખતા, એ લોકો સીધી ખાંડ કાચી નાખીને પાણી ગરમ નાખી દે છે। તો આપણે અહીંયા થોડો પ્રસાદ બનાવીએ છીએ એટલે આપણે આવું કરીએ છીએ, તમે ન કરો તો પણ ચાલે। તો ખાંડ ઓગળી ગઈ છે, હવે આપણે બનાવીએ જે લોટ છે શેકવાની પ્રોસેસ। તો લોટ શેકવા માટે અહીંયા લોખંડનું હોય તમારી પાસે વાસણ તો બહુ સારું। તો હવે એ જે મેં કપ લીધો તો એ કપથી અડધો કપ જેટલો લોટ લઈ લેશું અને હવે એ જ કપના માપથી આપણે ઘી લઈ લેશું। તો માપ બહુ સહેલું છે, અડધો કપ ખાંડ, અડધો કપ લોટ, અડધો કપ ઘી, અથવા તો જે વાટકી તમે લ્યો છો એ વાટકી પ્રમાણે બધું અડધો કપ અથવા તો 1 કપ। અને હવે આ મિશ્રણને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે। તમે આ પ્રસાદ લોખંડની કડાઈ ન હોય તો તમે એલ્યુમિનિયમની અથવા તો કોઈ નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો, પણ જ્યાં સુધી લોખંડની કડાઈ હોય તો તેમાં જ બનાવું, કારણ કે અમૃતસરમાં જે પ્રસાદ મળે છે એ આવી રીતે બહુ મોટા લોખંડના વાસણમાં જ બનાવવામાં આવે છે। અહીંયા આપણે અડધો કપ જ લોટ લીધો છે એટલા માટે આને બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે। પણ જ્યારે બહુ બધો લોટ શેકાતો હોય, જેમ કે પ્રસાદ બનાવવા માટે 8-10 કિલો લોટ છે એક સાથે શેકાતો હોય છે, તો ત્યારે એ લોકો છે એ લાઇટ ગોલ્ડન બ્રાઉન કરી અને પછી એ બંધ કરી દે છે। એનું કારણ છે કારણ કે લોટ શેકાવાના લીધે એ આપોઆપ બંધ કર્યા પછી પણ શેકાતો હોય છે, પણ આપણે અહીંયા લોટ ઓછો છે એટલે ગોલ્ડન બ્રાઉન જેવું શેકી લઈશું। તો બ્રાઉન કલર જેવો શરૂ થઈ ગયો છે આવવાનો, અને આ મેં જે લોટ છે શેકો છે એ મધ્યમ એટલે કે મીડિયમ ફ્લેમ પર શેક્યો છે, એટલે તમારે પણ આ હાઈ ફ્લેમ પર શેકવાની ઉતાવળ ન કરવી, નહીંતર ફટાફટ શેકાઈ તો જશે પણ પછી છેલ્લે સ્મેલ બળવા જેવી આવે છે, એટલા માટે। તો આ લોટ શેકાઈ ગયો છે, હવે આપણે જોઈ લઈએ તો એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે, ઘી છૂટું પડી ગયું છે। હવે આપણે સુગર સિરપ જે બનાવ્યું હતું એ નાખીશું। તો જે ખાંડનું પાણી છે એ તરત જ એક સાથે નહીં નાખી દેવાનું, ધીમે ધીમે નાખવાનું। તો તમે જુઓ તો એક વખત નાખી અને બધું પાણી શોષાઈ જાય પછી જ હું બીજી વખત નાખું છું। અને અહીંયા જે આપણે ખાંડનું પાણી બનાવ્યું છે જે માપથી, એ માપથી અહીંયા પરફેક્ટ બધું જ પાણી આમાં જોઈ જશે। તો ધીમે ધીમે કરી અને પછી ત્યાર પછી જો તમે જુઓ તો ધીમે ધીમે હવે બબલ્સ આવવાના બંધ થઈ ગયા છે। તો હવે આપણે એક સાથે પાણી નાખી શકીએ છીએ અને જ્યાં સુધી આ પ્રસાદ છે એમાંથી ઘી છૂટું ન પડવા માંડે ત્યાં સુધી આપણે આને આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે। હા, આ પ્રસાદ બનાવો ત્યારે સતત આપણે આ પ્રસાદને ચલાવતા જ રહેવાનું છે, જેનાથી આપણો પ્રસાદ બળી જવાની શક્યતા ન રહે। અને આ તમે જુઓ તો મેં એક પણ વખત આ પ્રસાદને બનાવતી વખતે છોડ્યો નથી, મેં સતત જ આવી રીતે ચલાવતા રહે છે અને ધીમે ધીમે હવે ઘી છૂટું પડવા લાગ્યું છે, પણ હજી આ જે કન્સિસ્ટન્સી છે એ પ્રસાદ જેવી નથી આવી। તમે અમૃતસરનો પ્રસાદ ખાધો હોય તો તમને ખબર હશે કે એનો પ્રસાદ છે તમે હાથમાં લઈને ખાઈ શકો છો, અને સાથે સાથે એની એક જે સ્પેશિયાલિટી એ છે કે જ્યારે તમે એના હાથમાં લ્યો છો તો તમારા હાથ પણ એકદમ ઘીવાળા થાય છે, એટલે કે એનો મતલબ આપણો આ જે પ્રસાદ છે એકદમ ઘીથી લથબથ બનવો જોઈએ। એટલા માટે જ આપણે લોટના પ્રમાણમાં જ ઘીનું પ્રમાણ સરખું લીધું છે, જેનાથી જે અમૃતસરમાં બને છે એવો પ્રસાદ બનશે। તો હજી પણ આ હાથમાં લઈ શકાય એવો નથી બન્યો પ્રસાદ, એકદમ કડક થાય એટલે કે હાથમાં લઈ શકાય એવો થશે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું। આ પ્રસાદ બનાવવામાં મારે ટોટલ ખાંડનું પાણી બનાવવાથી લઈ અને પ્રસાદ બની ગયો છે એટલો ટાઈમ છે મારે 1.5 કલાક જેટલો લાગ્યો। તો બધું થઈ ગયા પછી, કારણ કે બધી વસ્તુ મેં મીડિયમ ફ્લેમ પર બનાવી છે। તો તમે જુઓ પ્રસાદ છે એકદમ કઠણ થવા માંડ્યો છે અને તાવીથામાં પણ આવવા માંડ્યો છે। તો હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી અને 5 મિનિટ સુધી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ ચલાવતા રહેશું, કારણ કે ઘી હજી ગરમ જ છે। તો હવે
5 મિનિટ પછી આપણો પ્રસાદ તમે જુઓ તો અહીંયા તાવીથામાં લઈને બતાવું તો એકદમ મસ્ત રીતે રેડી છે. હવે આપણે આને સર્વ કરીએ. તો મારી રેસીપી ડન છે. અને મેં પહેલાં જ કીધું હતું એમ કે તમે પ્રસાદને મંદિર જેવો તો ન જ બનાવી શકો, પણ હા, મંદિરની જે રીતે બને છે એ રેસીપી આપણે જાણી શકીએ. તો આ હતી મારી કડા પ્રસાદવાળી રેસીપી. જો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.